હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને ઉપવાસ ઘણા લોકો કરતા હોય છે. ઉપવાસનું જ્યારે પણ નામ આવે ને ત્યારે સૌથી પહેલાં એક વસ્તુ આપણને યાદ આવતી હોય છે. એક સ્વીટ ડિશ છે જે આજે આપણા રસોડે બનવાની છે, જે આપણને શીખવવાના છે રીમાબેન પટેલ. કેમ છો રીમાબેન? એકદમ ફાઇન. તું કેમ છે? બસ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. ચૈત્ર મહિનાની જે નવરાત્રિ હોય છે એની શરૂઆત થઈ ગઈ છે અને એમાં ઘણા લોકો ઉપવાસ કરતા હોય છે. અને જ્યારે પણ ઉપવાસનું નામ આવે ને એટલે એક વસ્તુ છે જે સૌથી પહેલાં આપણા મગજમાં આવે, એ છે રાજગરાનો શીરો, જે આપણે આજે દર્શકોને બતાવવાના છે. તો એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? પાણી લેવાનું છે, પછી રાજગરાનો કકરો લોટ છે, ઘી નખાડ. ઓકે, તો રાજગરાનો શીરો બનવાનો છે. એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં ગરમ પાણી સાઈડમાં મૂકી દઈશું આપણે. ઓકે, કેટલું લીધું છે પાણી અત્યારે? આપણે આ અડધો કપ લીધો છે, તો 2 કપ. પછી જરૂર મુજબ જોઈએ. પહેલાં ગરમ વધારે કરી દેવાનું. ઓકે, સાઈડમાં આપણે લોટ શેકવા મૂકીશું. ગેસ ચાલુ કરીએ. 3 થી 3 ચમચી જેટલું ઘી. આ શીરામાં ઘી વધારે જોઈએ. ઓકે, કેમ કે આમાં આપણે દૂધનો ઉપયોગ નથી કરવાનો. આપણે અડધો કપ રાજગરાનો કકરો લોટ લેવાનો છે. ઓકે, આમાં જે રેસીપી છે એમાં દૂધનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય કે ના? રાજગરામાં ના થાય. ઓકે, પાણીથી જ થાય. આમાં શું લોટ શેકાય ને એટલું ઘી જોઈએ. ઓકે, આમ ફરવું જોઈએ. ઘી ઓછું હોય ને તો બળી જાય. એટલે જેટલો લોટ છે એટલું ઘી જોઈએ? ના, એનાથી વધારે ઓછું જોઈએ એમ તો, પણ પ્રોપર બધું મિક્સ થવું જોઈએ. શેકાતા ફાવવું જોઈએ. થોડો બદામી રંગનો થાય ને, સ્મેલ આવી જોઈએ કે શીરો બની રહ્યો છે આપણા ઘરમાં. તે થોડું લસ તો શીરો થશે. આમાં અમે ઘી વધારે જોઈએ. જેવું આપણે એમ કરીશું ને એટલું ઉપર ઘી જ દેખાશે. તો હવે સ્મેલ આવે છે. હવે બદામી રંગનો થઈ ગયો છે. હવે આપણે લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગરમ પાણી નાખીશું અંદર. સરસ ઉકળેલું પાણી છે. આપણે અડધો કપ લોટ લીધો હતો તો 2 કપ જેવું પાણી જાય. ઓકે, આમાં શું આપણે પાણી બધું બાળી નાખવાનું, પછી ખાંડ નાખવાની. ઉપર ઘી અત્યારથી દેખાઈ રહ્યું છે. આમાં શું કકરો લઈએ ને એટલે આમ છૂટો થાય. ઝીણો લોટ લઈએ ને તો ચીકણો લોટ થાય, શીરો થાય. આપણે આપણું હવે પાણી બળી ગયું છે. હવે આપણે ખાંડ નાખીએ. અડધો કપ ખાંડ છે. આપણે અડધો કપ લોટ લીધો તો અડધો કપ ખાંડ. હવે ખાંડનું પણ પાણી છૂટશે એટલે બરાબર બધું મિક્સ થઈ જાય અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. ઘણા લોકોને એવી ફરિયાદ રહેતી હોય છે કે જ્યારે રાજગરાનો શીરો કરે ને ત્યાં ચીકણો થઈ જાય, એટલે એના માટે ખાસ એનો કકરો લોટ લેવાનો. ખાંડ નાખ્યા પછી એનો કલર પણ ચેન્જ થઈ જશે, થોડો ડાર્ક થઈ જશે. ખાંડની ચાસણી થાય ને અંદર એટલે. હવે આપણો શીરો થઈ ગયું છે એકદમ આમ છૂટો. અને તેલ ઘી પણ ઉપર આવી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી સર્વિંગ પ્લેટમાં કાઢીશું. જો સાઈડ ચીકણો નથી. તૈયાર છે આપણો રાજગરાનો શીરો.
સરસ મજાનો ઉપવાસમાં ખાઈ શકાય એવો રાજગરાનો શીરો તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. રીમાબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને અમારા દર્શકોને સરસ મજાનો ફરાળી રાજગરાના લોટનો શીરો શીખવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujarati-rasodu.com. Bye.